कुंज विहारी जय गोपीजन वल्लभ गिरिवरधारी जय गोपीजन वल्लभ गिरिवरधारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी जय गोपीजन वल्लभ गिरिवरधारी जय गोपीजन वल्लभ गिरिवरधारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी यशोदानंदन यशोदानंदन व्रजन रंजन यमुना तीरावनचारी यमुना तीरावनचारी जय राधा माधव कुंज विहारी। हरे कृष्णा। हरे कृष्णा प्रभु, दंडवत प्रणाम। हरे कृष्णा। आप हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्णा, दंडवत प्रणाम। प्रणाम। आप સર્વનું હૃદયપૂર્વકનું સ્વાગત છે। પ્રણામ। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું। મંગલાચરણની ફોલોડ બાય ભાગવત। હરે કૃષ્ણ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत वैष्णव की जय, प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामी नीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नीति नामिने। नमस्ते सरस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय।
ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिघ्नः स्वराट्। जन्मादस्य यतो पार्थेषु अपि तेषु स्वराट्। येने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः। तेने ब्रह्महृदायादिकवये मुह्यन्ति सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां विनिमयो यत्र त्रिसर्गो मृषा। आम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। दाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। सद्योरीद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखादमृतद्रवसंयुतम्। निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखादमृतद्रवसंयुतम्। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्यं नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं जयमुदीरये। नुमतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथाः कृष्ण पुण्यश्रवणकीर्तनः।
धियन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी ગઈકાલે આપણે જોયું હતું કે મહારાજ પરીક્ષિત કૃપાચાર્યજીને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા, ગંગાજીના તટ ઉપર 3 અશ્વમેઘ યજ્ઞ કર્યા અને પર્યાપ્ત માત્રામાં બધા જ નિમંત્રિકોને દક્ષિણા આપીને સંતુષ્ટ કર્યા. અને એમના યજ્ઞમાં ખાસ વાત શું હતી જે અત્યારના યજ્ઞોમાં નથી હોતી? સામાન્ય લોકોને દેવોના દર્શન થઈ શકે છે. હરી બોલ, બહુ સરસ. તો સામાન્ય લોકોને પણ દેવોના દર્શન થયા. સો ઇટ ઇઝ જસ્ટ બાય સર્વિંગ ધ ભાગવતમ, રાઈટ? શ્રી પરીક્ષિત મહારાજ જે છે મહાભાગવત છે અને એમની સેવા કરવાથી અથવા એમને તાબે થવા માત્રથી, એમને શરણાગત થવા માત્રથી સામાન્ય જનોને પણ દેવી દેવતાઓના દર્શન થઈ શક્યા. સો ભક્ત ભાગવત એન્ડ ગ્રંથ ભાગવત બોથ આર ઇક્વલી પાવરફુલ. શ્રીમદ ભાગવતમનું પણ હૃદયપૂર્વક શ્રવણમ કરવામાં આવે તો બધા જ જેને કહેવાય કે ભગવાનના ભક્તો, મહાનુભાવોના આશીર્વાદ, દર્શન પ્રાપ્ત થતા હોય છે. પ્રભુપાદ વોઝ સો એન્થુઝાસ્ટિક અબાઉટ ઇટ, સો એન્થુઝાસ્ટિક. એટલે સુધી કે જ્યારે અમને પહેલું ભાગવતમ પ્રિન્ટ કરવા આપ્યું તો એના જેમને આપ્યું હતું શર્માજી, તો શર્માજી જોડે પ્રભુપાદ લિટરલી યુઝ ટુ ફાઇટ. એમને કહે કે ભાઈ આ તમે કેમ ના લીધું? તો એ કહે કે ભાઈ મારે અર્જન્ટ પેમેન્ટ વાળું કામ આવ્યું હતું એટલે મેં લઈ લીધું. તમારું કામ કેવું છે? તો કે કરું છું પણ વચ્ચે પેમેન્ટ વાળું આવે તો લઈ લઉં. તમે તો જયારે હું પ્રિન્ટ થઈશ એ વખતે એવી વ્યવસ્થા, પ્રિન્ટ કરે પછી જે જે બુક્સ હોય બુક્સ આપે એમાંથી મતલબ સમજો 1000 કોપી હોય એમાંથી 200 કોપી આપે, પછી એ 200 કોપી વેચાઈ જાય એના પૈસામાંથી થોડા ભરપાઈ કરે બીજી 200 કોપી આપે, રાઈટ? હજી બી એવું જ ભારતમાં તો બધું જેને કહેવાય ને કે ઉધારનો વેપાર. તો દે વેર નોટ એગ્રીંગ. તો પ્રભુપાદ કહે કે તમે મારા 2 દિવસ બગાડી નાખ્યા. તમને ખબર છે આ 2 દિવસ કેટલા કિંમતી છે માનવ જાત માટે? એટલા બધા ખખડાવે. એમના પાછળથી શર્માજીના ઇન્ટરવ્યુમાં એમાં આવ્યું કે પ્રભુપાદ વોઝ વેરી સ્ટ્રિક્ટ કે ભાગવતમ ઇઝ અર્જન્સી ઓફ ધ અવર. આપણી તાતી જરૂરિયાત છે માનવ જાતની. અને એમને જયારે ભાગવતમ પ્રિન્ટ કરાયું તો કોઈ એવી વ્યક્તિ નહોતી એ વખતની, પ્રેસિડેન્ટથી લઈ પ્રાઇમ મિનિસ્ટર લઈને બધાને પર્સનલી પ્રભુપાદ એપોઇન્ટમેન્ટ લઈને બધાને આપ્યા છે અને બધાએ વખાણ કર્યા છે. ઉપરાષ્ટ્રપતિ ઝાકિર હુસેન, રાધાકૃષ્ણન રાષ્ટ્રપતિ, બધાએ એવરીબડી ટુક ઇટ અને મોં ફાટ વખાણ કર્યા છે. ઉત્તર પ્રદેશના ગવર્નર હતા એમને પણ સ્પેશિયલ ઇન્વાઇટ કરીને બોલાવેલા અને બધાએ પોતાનું જેને કહેવાય ને કે રેકમેન્ડેશન આપ્યું. પ્રભુપાદની શરૂઆતમાં તો છાપવાના પૈસા નહોતા ત્યારે હનુમાન પ્રસાદ પોદ્દાર જે છે એમને બોલાવ્યા હતા. એમની એપોઇન્ટમેન્ટ લઈ ત્યાં ગયા, કેટલું બધું દૂર, ખાસો બધો ટાઈમ બગાડીને. અને એમને જેવું વાંચ્યું આમ થોડુંક જ એમને કીધું કે હું 4000 રૂપિયા આપીશ. એ વખતે 4000 રૂપિયા એટલે કેટલી મોટી અમાઉન્ટ છે. અને એમનું પહેલી પ્રિન્ટ ચાલુ થઈ પહેલા વોલ્યુમની. બીજા વોલ્યુમ એવી જ રીતે પહેલું વોલ્યુમ થોડું ઘણું વેચાયું હતું અને ગવર્મેન્ટે પોતાની બધી જ મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનમાં કીધું કે ભાઈ ટોપ 50 કોલેજીસમાં બધી જ લાઇબ્રેરીમાં હોવું જોઈએ. સેકન્ડ વોલ્યુમ છપાયું ફરીથી તે વખતના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ એ બધાએ એને વખાણ્યું. અને એમને પણ ઇવન નોટ ઓનલી ધેટ, યુએસ એમ્બસી, અમેરિકન એમ્બસી જે છે એણે પોતે એના કેટલા બધા સેટ ખરીદ્યા કે ભાઈ અમારી અમેરિકાની લાઇબ્રેરીમાં મોકલાવવા માટે. બીજા વોલ્યુમ માટે
અગેન એક પ્રાઇવેટ એમ્પ્લોયી જે છે એને જોયું ને એને 5,000 રૂપિયાની આપી કે ભાઈ બીજું વોલ્યુમ છપાવો. 3 વોલ્યુમમાં એક કેન્ટો થતો હતો એ વખતે. અને પ્રભુપાદ યુઝ ટુ લેબોરિયસલી એટલે એમ જુઓ તો ભાગ્યે જ કંઈ ખાવામાં ટાઈમ ઇન્વેસ્ટ કરતા કે ઊંઘવામાં ટાઈમ ઇન્વેસ્ટ કરતા, કમ્પ્લીટલી ડેડિકેટેડ. કારણ કે એમને ખબર હતી કે ઓનલી બાય ધીસ પીપલ વિલ બીકમ કૃષ્ણા કોન્શિયસ. અને હી વોઝ વેરી વેરી ક્લિયર કે નિત્યમ ભાગવત સેવ્યા, નિત્ય ભાગવતમનું અધ્યયન કરવાથી બધું જ અભદ્ર, કલ્યાણ, અશુભ, અજ્ઞાન સ્વાભાવિક રીતે દૂર થશે અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થશે. અને એમને તો એવું લાગતું મારા ગુરુ મહારાજ મને હાથ પકડીને લખાવી રહ્યા છે. અને ભલે પહેલું વોલ્યુમ કાઢ્યું એમાં જેટલી બી પ્રિન્ટ છપાવી હતી એના બહુ જ ઓછો ભાગ જે છે એ ડિસ્ટ્રીબ્યુટ થયો હતો, મે બી થોડાક સેંકડો, પણ છતાં હી વોઝ વેરી ક્લિયર ધીસ ઇઝ વોટ ઇઝ ગોઈંગ ટુ બ્રિંગ ધ ટ્રાન્સફોર્મેશન. સમાજમાં આ જ પરિવર્તન લાવશે. સો we have to consider this very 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 important for our life. પ્રભુપાદે એમ કહેવાય ને કે પોતે જ અંદર આવી ગયા છે ભાગવતમ. we have to read it very consciously. યસ, અમરીશ પ્રભુ આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુ. આજના જપા વોરિયર્સમાં વિથ વિડીયો ઓનમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, નિર્મલા ભારત માતાજી, નૈના નડિયાદરા માતાજી, હિરલ પાઠક માતાજી, પૂનમ મંડલ માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, જ્યોતિ નાકરાણી માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, હીર પટેલ માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, કોમલ નિમાવત માતાજી, રમેશ પટેલ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, બિનિતા પટેલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, નીતા બાલ્ય માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, નીતુ જરીવાલા માતાજી, દર્શના રાજગોર માતાજી, બાપુશ્રી અમરસિંહજી પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, નેહલ પંચાલ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, મોના અંધારિયા માતાજી, પ્રેમ પ્રકાશ હરિદાસ પ્રભુજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, દીપા ગોયલ માતાજી, દર્શના ભટ્ટ માતાજી, ઉષાબેન માતાજી, હેમાંગી હરિપ્રદા દેવીદાસી માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર દાસ પ્રભુજી, ચિરાગ પાઠક પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, ડીએમ વાઘેલા માતાજી, સુલોચના શુક્લા માતાજી, લીના દવે માતાજી, ભાવના માતાજી, સ્વાતિ કરકર માતાજી, નૈનેશ પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણદાસ પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, મૌલી જાદવ માતાજી, જયશ્રી પટેલ માતાજી, વિરેન નાકરાણી પ્રભુજી, જનાર્દન શાસ્ત્રી પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, મુકેશ પ્રભુજી, ગીતા સથવારા માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, અમલા રૂપિણી રાજા દેવીદાસી માતાજી, નિકિતા મોદી માતાજી. ટોટલ 59 હતા પ્રભુજી આજે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને બધા જ જપા વોરિયર્સના ને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. કારણ કે દામોદર માસ ચાલી રહ્યો છે, લોટરી ઓફ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. So we'll start with sloka number 4. Okay, let me share the screen. निजग्राहौ जसावीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहौ जसावीरः क्वचित् नृपलिङ्गधरं शूद्रं घ्नन्तं गोमिथुनं पदा नृपलिङ्गधरं शूद्रं
द्वन्द्वगो मिथुनं पदा जग्राहौ जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा वीरः लिङ्गिविजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं घ्नन्तं गोमिथुनं पदा नृपलिङ्गं धरं तं गोमिथुनं पदा निजग्राहौ जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा वीरः कलिङ्गिविजये क्वचित् रूपलिङ्गधरं शूद्रं घ्नन्तं गोमिथुनं पदा नृपलिङ्गं धरं शूद्रं घ्नन्तं गोमिथुनं पदा घनंतम છે પેલામાં બુકમાં ઘનંતમ છે કારણ કે ઘણા બધા લોકો બોલ્યા ઘનંતમ એટલે એટલું છે કારણ કે ભાગ્યે જ મિસ્ટેક હોય છે પણ ક્યારેક હોઈ શકે ઘન હશે ને બાબુજી આગળ ગુડ જેવું નથી એટલે મીન્સ ઘ હશે એવું લાગે થોડું કેમ હા પણ ઘ અડધો છે ને છે ને ન જોડે જોડેલો છે. હા તો ઘન જ આવે ને હા બરાબર ને હા ચાલો બાકી બધા શબ્દો તો સરળ છે યસ પ્રભુજી निजग्राहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा वीरः दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं घ्नन्तं गोमिथुनं पदा नृपलिङ्गं धरं शूद्रं घ्नन्तं गोमिथुनं पदा निजग्राहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं धनन्तं गोमिथुनं पदा नृपलिङ्गं धरं शूद्रं गोमिथुनं पदा निजग्राहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं द्वन्द्वं गोमिथुनं पदा नृपलिङ्गधरं निजग्राहो जरा जसा वीरः कलिं दिग्विजये निजग्राहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं द्वन्द्वं गोमिथुनं पदा नृपलिङ्गं धरं शूद्रं
धनन्तं गोमिथुनं पदा पदा निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् निज निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् क्वचित् रूपलिङ्गधरं शूद्रं पुननन्तं गोमिथुन पदा रूपलिङ्गधरं शूद्रं अनन्तं गोमिथुन पदा पदा निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा विरह दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं गणन्तं गोमिथुनं पदा नृपलिङ्गं दरं शूद्रं द्वन्द्वं गोमिथुन पदा निजग्राहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा कलिं दिग्विजये रूपलिङ्गधरं शूद्रं घ्नन्तं गोमिथुनं पदा नृपलिङ्गं दरं शूद्रं द्वन्द्वं गोमिथुन पदा निजग्राहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं घ्नन्तं गोमिथुनं पदा नृपलिङ्गं दरं शूद्रं अनन्तं गोमिथुन पदा निजग्राहो जसा विरह कलिंदी विजये क्वचित् निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं दनन्तं गोमिथुनं पदा नृपलिङ्गं दरं शूद्रं अनन्तं गोमिथुन पदा निजग्राहो जसा वीरा क्लिं दिग्विजये क्वचित् निजग्राहो जसा दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं धनन्तं गोमिथुनं पदा नृपलिङ्गं शूद्रं गोमिथुन पदा निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं ननन्तं गोमिथुनं पदा नृपलिङ्गं दरं शूद्रं द्वन्द्वं गोमिथुन पदा
निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा विरह कलिंदी विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं घनन्तं गोपमिथुनं पदा नृपलिङ्गं धरं शूद्रं द्वन्द्वं पदा जग्राहौ जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा वीरः कलिंदी विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं धनन्तं गोमिथुनं पदा नृपलिङ्गं शूद्रं द्वन्द्वं गोमिथुनपदा निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा विरह कलिंदी विजये क्वचित् नृपलिङ्गधरं शूद्रं ननन्तं गोपितुन्नं पदा नृपलिङ्गं शूद्रं द्वन्द्वं गोमिथुनपदा निजग्रहो जसा वीरः कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् नृपलिङ्गं धरं सूत्रं तन्यतं गोमिथुनं पदा नृपलिङ्गं धरं शूद्रं गोमिथुनपदा निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् नृपलिङ्गं धरं शूद्रं द्वन्द्वं गोमिथुनं पदा नृपलिङ्गं धरं शूद्रं तं गोमिथुनपदा निजग्राहो जसा विरह कलिं दिग्विजये क्वचित् पदा नृपलिङ्गधरं शूद्रं नन्दं गोमिथुनं पदा શબ્દાર્થ લેશું આપણે.
નિજ ગ્રાહ પૂરતી શિક્ષા પામીને નિજગ્રાહ પૂરતી શિક્ષા પામીને ઓજસા શક્તિથી ઓજસા ઓજસા શક્તિથી વીરહ વીર પુરુષ વીર વીર પુરુષ કલિમ કલીને કલીને દિગ્વિજયે દિગ્વિજયના માર્ગે દિગ્વિજયના માર્ગે ક્વચિત કોઈક વખતે ક્વચિત કોઈ વખતે નૃપલિંગધરમ રાજાના ચિહ્નો ધારણ કરનાર નૃપલિંગ ધરમ રાજાના ચિહ્નો ધારણ કરનાર શુદ્રમ શુદ્ર શુદ્રમ શુદ્ર ઘ્નંતમ ઘાત કરીને તમ ઘાત કરીને ગોમિથુનમ ગાય અને બળદ ગોમિથુનમ ગાય અને બળદ પદા પગ ઉપર પદા પગ ઉપર Translation by His Divine Grace અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી મહારાજ શિલા પ્રભુપાદ કી જય. એક વખત જ્યારે મહારાજ પરીક્ષિત પોતાના દિગ્વિજય કરવાના પંથે આગળ જતા હતા ત્યારે તેમણે કલીને જોયો. તે શુદ્રથી પણ નીચે હતો. તેણે રાજાનો પોશાક ધારણ કર્યો હતો. તેણે ગાય અને બળદના પગે ઘા કર્યો. રાજાએ તેને બરાબર શિક્ષા કરવા માટે તરત જ પકડ્યો. યસ લલિત કુમાર પ્રભુ ભાવાર્થ વાંચશો. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય શ્રીલ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજી નો જય. રાજા દિગ્વિજય કરવા નીકળે તેનો હેતુ પોતાની સત્તામાં વધારો કરવાનો નથી હોતો. મહારાજ પરીક્ષિત ગાદીએ બેઠા પછી દિગ્વિજય કરવા નીકળ્યા, પણ એનો હેતુ બીજા રાજ્યો ઉપર આક્રમણ કરવાનો ન હતો. તેઓ દુનિયાના સમ્રાટ હતા અને બધા નાના રાજ્યો તેની હકુમત હેઠળ જ હતા. આ રીતે બહાર જવામાં તેમનો હેતુ પ્રભુપરાયણ રાજ્ય તરીકે ત્યાં શું ચાલતું હતું તે જોવાનો હતો. રાજા ભગવાનનો પ્રતિનિધિ હોવાથી તેને ભગવાનની ઈચ્છાનો અમલ કરવાનો હોય છે. પોતાની સત્તામાં વધારો કરવાનો પ્રશ્ન જ નથી. તેથી રાજાના પોશાકમાં એક શૂદ્ર ગાય અને બળદને પગે ઘા કરતો હતો. એ જ્યારે મહારાજાએ જોયું કે તરત જ તેમણે તેમની ધરપકડ કરીને તેને શિક્ષા કરી. રાજા ગાય જેવા સૌથી મહત્વના પ્રાણીનું અપમાન સહન કરી શકતો નથી કે નથી તે સૌથી અગત્યના માણસ બ્રાહ્મણનું અપમાન સહન કરી શકતો. માનવ સંસ્કૃતિનો અર્થ એ છે કે બ્રાહ્મણ સંસ્કૃતિના ધ્યેયને આગળ ધપાવવું અને તેને ટકાવી રાખવા માટે ગો સંરક્ષણ આવશ્યક છે. દૂધમાં ચમત્કાર છે, કારણ કે તેમાં ઉચ્ચતર સિદ્ધિઓ મેળવવા માટે માનવ દેહને પોષવા માટે બધા આવશ્યક પોષક તત્વો રહેલા છે. માણસને સત્વગુણ વિકસાવવાનું શિક્ષણ મળે ત્યારે જ બ્રાહ્મણ સંસ્કૃતિનો વિકાસ થઈ શકે. અને આ માટે દૂધ, ફળ અને અનાજમાંથી તૈયાર કરેલા ખોરાકની પ્રથમ આવશ્યકતા છે. એક કાળિયા શૂદ્રને રાજા જેવો પોશાક પહેરીને માનવ સમાજમાં સૌથી વિશેષ મહત્વના પશુ ગાયની સાથે દુર્વ્યવહાર કરતો જોઈને મહારાજ પરીક્ષિતને આશ્ચર્ય થયું. કળિયુગ એટલે અવ્યવસ્થા અને કજિયાખોરી. આ બધા ગૂંચવાડા અને કજિયાખોરીનું મૂળ કારણ એ છે કે હલકા વર્ગના માણસો, જેમને જીવનમાં કોઈ ઉચ્ચ અભિલાષા નથી, તે રાજકાજમાં આગળ આવે છે. રાજાના સ્થાને આવેલા આવા માણસો ગાય અને બ્રાહ્મણ સંસ્કૃતિને જરૂર નુકસાન કરશે અને એમ કરીને આખા સમાજને નરક તરફ ધકેલશે એ નિશ્ચિત છે. મહારાજ પરીક્ષિત સુશિક્ષિત હોવાથી તેમને દુનિયાના બધા કલહના મૂળ કારણની ગંધ આવી ગઈ હતી. તેથી તેઓ તેને પ્રારંભમાં જ અટકાવી દેવા માંગતા હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનીતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનીતિ નામિને નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પદાયને ગૌર કથા ધામદાય નવે નામ તારિણે. શિલા પ્રભુપાદ કી જય. પરીક્ષિત મહારાજ તો ઓલરેડી ચક્રવર્તી સમ્રાટ હતા. આખી
પૃથ્વીનું સામ્રાજ્ય હતું એમની પાસે. બધા જ રાજાઓ એમને રિપોર્ટ કરતા હતા. એટલે ક્યાંય બીજાને હરાવીને જીતી લેવાનો તો વાત છે જ નહીં. જે હમણાં રિસન્ટ હિસ્ટ્રીમાં તમે જુઓ તો ઘણા બધા જે રાજાઓ જે છે એ આખા વિશ્વ વિજયી બનવા માટે આગળ વધ્યા છે. ઇવન લાઈક રિસન્ટ હિસ્ટ્રીમાં તમે જુઓ તો નેપોલિયન છે, એલેક્ઝાન્ડર, આ બધા, અને ઇવન હિટલર બી ગણી શકાય. તો એવી જરૂરિયાત પરીક્ષિત મહારાજને નથી, પરંતુ એ પોતાની મોરલ રિસ્પોન્સિબિલિટી સમજતા હતા, નૈતિક જવાબદારી સમજતા હતા કે મારું રાજ્ય જ્યાં પણ ચાલે ત્યાં બધે જ લોકો જે છે એ ભગવત ભક્તિ પરાયણ હોવા જોઈએ, પ્રભુ પરાયણ હોવા જોઈએ. આ રિસ્પોન્સિબિલિટી લગભગ કોઈ સમજતું જ નથી અત્યારે, કે લોકોનું ભવિષ્ય શું છે, આગલા જન્મમાં એ લોકો ક્યાં જશે, શું બનશે, એની કોઈ જવાબદારી લેવામાં જ નથી આવતી. અત્યારે તો વોટનું રાજકારણ છે કે લોકોને જેમ તેમ કરીને કંઈક ટેમ્પરરી બેનિફિટ આપીને ખુશ કરી દો અને એમના વોટ આપણી સાઈડમાં પડી જાય, બસ. દેટ ઇઝ ધ ઓનલી પોલિટિક્સ. જ્યારે પરીક્ષિત મહારાજને શું હતું કે ભાઈ મારી જનતા જે છે, જનતા એટલે ઇન્ક્લુડિંગ માણસો, પશુઓ, પક્ષીઓ, બધા જ, એ બધા જે છે એ ફરીથી 84 લાખ યોનિમાં ના, એના ચક્રમાં ના ફસાય અને પ્રભુ પરાયણ બનીને પોતાના જીવનને સફળ કરી શકે, એ એમની જવાબદારી સમજતા હતા. એટલે એ જોવા નીકળ્યા હતા. અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ જ જવાબદારી આપણા બધાની છે. અરે આપણે તો રાજા નથી, આપણી જવાબદારી કેવી રીતે છે? આપણી જવાબદારી એવી રીતે છે કે આપણી જ્યાં આગળ પણ સત્તા ચાલતી હોય, જ્યાં આગળ પણ તમે જવાબદાર હો, સત્તા ચાલતી હોય એટલે એવું નહીં કે ખાલી હુકમ ચાલતો હોય, જેના તમે જવાબદાર હો, તમારું ઘર, તમારું કુટુંબ, ઇવન તમે તમારા લાઈફ પાર્ટનર, રાઈટ, તમારા પતિ કે પત્ની જે કોઈ પણ હોય, બાળકો હોય, રાઈટ, એની જવાબદારી છે, આપણી મોરલ રિસ્પોન્સિબિલિટી બને છે કે આપણે એમને ફરીથી આ ચક્રમાં ના ફસાય તેના માટે ગાઈડ કરીએ અથવા એમને પ્રેરણા આપીએ. દેટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. એટલે ખાલી પરીક્ષિત મહારાજનું કામ નથી. જે કોઈ પણ શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમના શરણે આવે છે ને એ પોતાનો જન્મારો સફળ કરી શકે છે, એની જવાબદારી છે કે બીજાનો જન્મારો પણ સફળ થાય. અને એના માટે તો બધા જ ભક્તો જે છે એ આટલું બધું મહેનત કરી રહ્યા છે, રાઈટ. તો એ પોતાના જીવનને સમર્પિત કરી રહ્યા છે અને આપણું કામ છે કે આપણે જેની પણ સંપર્કમાં આવીએ આપણે તેમને કૃષ્ણ કોન્શિયસ જીવન જીવવા માટે પ્રેરણા આપીએ. રાજા ભગવાનનો પ્રતિનિધિ હોવાથી ભગવાનની ઈચ્છાનો અમલ કરવાનો હોય છે. સો કિંગ ઇઝ અ રિપ્રેઝેન્ટેટિવ ઓફ ગોડ. હે ને, ભગવાન જે છે એ ભગવદ્ ગીતામાં 11મા અધ્યાયમાં પણ કહે છે, હે ને, મનુષ્યોમાં હું નૃપ છું. નૃપ એટલે કે રાજા છું. ઇઝ અ રિપ્રેઝેન્ટેટિવ. અને આપણે જેના રિપ્રેઝેન્ટેટિવ હોઈએ એની ઈચ્છાનો અમલ કરવાની આપણી ફરજ છે ને. ઇવન ઘરમાં જે માતા છે, પિતા છે, અથવા તો જે કોઈ પણ who is going to take the decisions, એની જવાબદારી છે કે ભગવાનની ઈચ્છાનો અમલ થાય. પોતાની સત્તામાં વધારો કરવાનો તો પ્રશ્ન જ નથી, એનો કોઈ સવાલ જ નથી કે આપણે બીજા ઉપર આપણી ઈચ્છા ઠોકી પાડીએ. પણ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાનની ઈચ્છાનો અમલ થાય. હવે એમને જોયું કે બહુ જ જબરજસ્ત પોશાકમાં સજ્જ. એકચ્યુઅલી કલી છે ને હંમેશા પ્રભાવશાળી દેખાય, ભૌતિક દ્રષ્ટિથી. મુકુટ પહેર્યો હોય, સોનાના દાગીના પહેર્યા હોય, અને જેને કહેવાય કે પર્સનાલિટી જબરજસ્ત હોય. કલી ઇઝ ઓલવેઝ લાઈક ધેટ. અને એ ગાય અને બળદના પગે ઘા કરતો હતો. અને રાજાએ જોયું એટલે તરત રાજાનું તો કામ છે કે ખોટું ચાલતું હોય તો એને રોકવું, રોકીને શિક્ષા કરવી, જેથી કરીને ફરીથી એવું થાય નહીં. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે પ્રભુપાદ અહીંયા આગળ ગો બ્રાહ્મણ સંસ્કૃતિનું મહત્વ સમજાવે છે. એકચ્યુઅલી જે લોકો રોજે ભોગ ધરાવતા હોય એમાં છેલ્લો 3 મંત્રમાંથી છેલ્લો મંત્ર કયો છે? નમો બ્રાહ્મણ દેવાય ગો બ્રાહ્મણ હિતાય છે. કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. હરિ બોલ. તો ભગવાનને પણ ગો બ્રાહ્મણ હિતાય કયા છે. હવે આપણે અત્યાર સુધી અહીંયા સુધી આવ્યા તો સ્વાભાવિક છે બધાને ક્લેરિટી હશે કે અહીંયા આગળ ગુણ અને કર્મની વાત છે, રાઈટ. વ્યક્તિ સત્વગુણમાં હોય અને ભગવત ભક્તિ કરતો હોય તો સ્વાભાવિક રીતે બ્રાહ્મણ છે, ભલે જન્મે ગમે તે હોય. અને દાખલા તરીકે ઇસ્કોનમાં જે લોકો વ્યવસ્થિત રીતે જોડાયેલા છે અથવા તો ઇવન રિસન્ટલી જોડાય છે તે લોકો પણ લાઈક ધીરે ધીરે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, સૂર્યોદય પહેલા મંગલ આરતી, જપ, તુલસી આરતી અને ભાગવતમ, ભગવદ્ ગીતા. તો સામાન્ય કોઈ પણ વ્યક્તિ ગમે તે પરિસ્થિતિમાં હોય એમાંથી એ બ્રાહ્મણ બની જાય.
રાઈટ. હી લીવ્સ ઇન અ સત્વગુણ. અને ગાય એ ખૂબ મહત્વનું પ્રાણી છે, સૌથી મહત્વનું પ્રાણી છે. એટલે પ્રભુપાદ કહે છે કે ભાઈ આ સંસ્કૃતિ શેના બેઝ પર છે? સંસ્કૃતિ બ્રાહ્મણિકલ કલ્ચર અને કાઉ પ્રોટેક્શન, આ બે પાયા ઉપર આખી સનાતન સંસ્કૃતિ ટકેલી છે. પ્રભુપાદને કોઈ ફોરેન પત્રકારે પૂછ્યું કે કયું પ્રાણી તેને કહેવાય કે મનુષ્યને સૌથી વધારે દૂધ આપી શકે અથવા મદદ કરી શકે? તો પ્રભુપાદ કે બફેલો. એટલે કે બફેલો એટલે ભેંસ થાય કે? પ્રભુપાદ કે આ મને ખબર છે કે બફેલો એટલે ભેંસ થાય કે. તમે પૂછ્યું ને કે દૂધ વધારે શું આપી શકે, ફાયદો શું છે? તો કે તમે તો આમ તો કાઉની વાત કરો છો, કે અમે એને પ્રાણીમાં ગણતા જ નથી, કે એ તો અમારી માતા છે. તો ઇટ ઇઝ લાઈક ધેટ. અને ગાયનું એટલું બધું મહત્વ પ્રભુપાદ ગણે છે કે થોડીક જમીન ને એક ગાય હોય તો વ્યક્તિ જે છે સૌથી શ્રેષ્ઠ જીવન જીવી શકે છે. એટલે પ્રભુપાદ કહે છે ગાયના દૂધમાં ચમત્કાર છે, અને માનવ દેહને પોષવા માટેનું જે કંઈ પણ જોઈએ બધું જ એમાં આપેલું છે. અનેક વખત ભાગવતમમાં આગળ આવશે, પ્રભુપાદ ડિટેલમાં ઘણું બધું કહે છે કે હાઉ ધીસ ઇઝ પોસિબલ, કેવી રીતે કરી શકાય, શું છે. એટલે બેઝિકલી આપણે જે કંઈ પણ ખાઈએ તેવું આપણને તેવા આપણું મન બને છે અને તેવા વિચારો આવે છે. એટલે ગાયનું દૂધ જે છે તે રીતે આપણને ઉત્તમ વિચારો આપવા માટે સક્ષમ છે, પચવામાં હલકું, તેજ અને બુદ્ધિ પ્રદાન કરનારું છે, રાઈટ. સો ગાય જે છે એને ઉપર કંઈ પણ અત્યાચાર થાય અને એ ચલાવી લેવામાં આવે તો એનું પાપ સમગ્ર જનતાને લાગે છે. આજકાલ તો કેવું છે કે કેટલા બધા કસાઈખાના છે, અને એ બધા કસાઈખાનામાં ગાયોની નિર્મમ રીતે હત્યા થાય છે, અને ઓફિશિયલી અલાઉડ છે. કાયદાથી કતલખાનાનો પરવાનો લઈને કોઈ પણ વ્યક્તિ ગૌ હત્યા કરી શકે છે. ઇન્ડિયા ઇઝ ધ બિગેસ્ટ એક્સપોર્ટર ઓફ ધ બીફ. એટલે એ આમ રીતે જોવા જાવ તો એનું જે ખરાબ અસર છે એ ચારે બાજુ ફેલાય છે. એવું નથી કે ખાલી મારવા વાળાને એનો અસર થાય કે એનું પાપ મળે. એવરીબડી ઇઝ રિસ્પોન્સિબલ until and unless we stop it. ઇનફેક્ટ કોઈ પણ પ્રાણીને મારવામાં, કોઈ પણ પક્ષીને મારવા એ જબરજસ્ત એની રિપલ ઇફેક્ટ પેદા કરે છે, કારણ કે એને એટલું બધું દુઃખ થાય છે એ સમયે. પણ આપણી સંસ્કૃતિ અત્યારે એટલી બધી ડાઉનગ્રેડ થઈ ગઈ છે કે આવી વાત કરવામાં પણ લોકોને તકલીફ પડે છે, અથવા તો એવું કરવા વાળાને પણ લોકો એક્સેપ્ટ નથી કરતા. ભારતમાં મોટા ભાગના લોકો નાઉ આ ડેઝ દે આર ઓલ નોન વેજીટેરિયન, રાઈટ. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો પ્રભુપાદ કહે છે કે એના વગર બ્રાહ્મણ સંસ્કૃતિનો વિકાસ થઈ શકતો નથી. અને ખરેખર જો દૂધ, ફળ ને અનાજમાંથી કરેલું ખોરાક જ વ્યક્તિ લે તો એ સત્વગુણમાં રહી શકે છે, ઇઝીલી સત્વગુણમાં રહી શકે છે. હવે પરીક્ષિત મહારાજને આશ્ચર્ય થયું કે મારી ટેરિટરીમાં, મારા રાજ્યમાં કોઈ ગાય ઉપર અત્યાચાર કરે, કેવી રીતે શક્ય છે? એમને ખૂબ આશ્ચર્ય થયું. આશ્ચર્ય એટલા માટે થયું કે એ જે રીતે શાસન કરતા હતા એ રીતે જોવા જતા આવું કોઈને અન્યાય કરી જ ના શકે. કોઈ પ્રાણી, પક્ષીને કોઈ વ્યક્તિ અન્યાય ન કરી શકે. એટલે એમને આશ્ચર્ય થાય છે. અત્યારે તો કોઈને આશ્ચર્ય થતું જ નથી. ઇવન મનુષ્યોમાં પણ ઓછો પાવરફુલ હોય તો વધારે પાવરફુલ વ્યક્તિ જે છે એને અત્યાચાર કરે છે. પણ એ વખતે હજી પણ પરીક્ષિત મહારાજ જે છે બહુ ક્લિયર હતા કે મારા રાજ્યમાં તો આવું થાય જ નહીં. કલયુગની વ્યાખ્યા પછી પ્રભુપાદ આપે છે કે અવ્યવસ્થા અને કજિયાખોરી અને હલકા વર્ગના માણસો એટલે શું કે જેમને જીવનમાં કોઈ ઉચ્ચ અભિલાષા નથી. આ ડેફિનેશન બહુ મહત્વની છે. લોકો જે છે એ જન્મથી કે એ રીતે હલકા ગણાતા નહીં. હલકા મીન્સ કે એના લાઈફમાં કોઈ હાયર એમ્બિશન નથી. હાયર એમ્બિશન એટલે વધુ ધન કમાવું, હાયર એમ્બિશન એટલે વધુ કીર્તિ કમાવી, હાયર એમ્બિશન એટલે બહુ ભોગ તૃપ્તિ કરવી, ના. હાયર એમ્બિશન મીન્સ મનુષ્ય જીવન જે છે એ ભગવત પ્રાપ્તિ માટે છે. એવી હાયર એમ્બિશન જેનામાં હોય એ જે છે એ ઉચ્ચ વર્ગના માણસો કહેવાય, અને જેનામાં ના હોય એ નીચા વર્ગના કહેવાય. બહુ સરસ ક્રાઇટેરિયા છે પ્રભુપાદની. આપણે આપણી જાતનું એનાલિસિસ કરીએ, આખા દિવસમાં આપણે સમજો કે 6-7 કલાક સુધી ભૂલી જતા હોઈએ કે મારા જીવનનું લક્ષ્ય શું છે. આપણે ધન કમાવામાં કે બીજા કોઈ કામમાં એટલા બધા ઇન્વેસ્ટ થઈ જઈએ તો ફોર ધેટ ટાઈમ વી આર લો ગ્રેડેડ પીપલ. એટલા સમય માટે આપણે પણ નીચ વર્ગના માણસમાં આવીએ, રાઈટ. અને જ્યારે આપણે યાદ કરીએ, સમજો કે સવારમાં ઉઠીએ, જપ કરીએ, ભગવદ્ ગીતા, ભાગવતમનું અધ્યયન કરીએ, દેન વી આર ઇન ધ હાયર કેટેગરી પર્સન. બહુ સરસ. આપણા પોતાને લાગુ પાડવા જેવું છે, બીજાને તો પછી લાગુ પાડવાનું.
અને એવા લોકો શું છે કે જેમને આખો દિવસ બીજું કંઈ હોતું નથી, જીવનમાં શું કરવાનું, એ બધા રાજકાજમાં આગળ આવે છે. પ્રભુપાદ બહુ ક્લિયર છે, જે આગળ આવે છે પોલિટિક્સમાં એ બધા આવા જ છે. અને એનાથી ગાય અને જે આ બ્રાહ્મણ સંસ્કૃતિ છે એને ચોક્કસ નુકસાન થશે, આખા સમાજને નરક તરફ ધકેલશે. એટલે પરીક્ષિત મહારાજ જે છે એ આ ચાલુ કરવા માંગતા જ નતા, કે અહીંયા જ જો કે છે ને રોગ અને શત્રુને મૂળમાંથી અટકાવી દેવાનો. પરીક્ષિત મહારાજ વોઝ વેરી ક્લિયર. તો એ ત્યાં જ અટકાવવા માટે પ્રયત્ન કરે છે. લેટ અસ સી, આપણે શ્લોક આગળનો વાંચવાની શરૂઆત તો કરી જ શકીએ છીએ. બહુ સરસ ઘટના છે, એકદમ આઈ ઓપનિંગ છે. રીડ ઇટ. શૌનક ઉવાચ કસ્ય હેતોર્નિજગ્રાહ કલિંદિગ્વિજયે નૃપઃ हेतोर्निजगाग्रह कलिंदिग्विजये मृदेव चिन्न दृक्षु दृक् शूद्रकौ सौगाय पदाहनत तत्कथ्यतां महाभाग यदिं कृष्ण कथाश्रयम् महाभागो यदि कृष्ण कथाश्रयम्। शौनक उवाच कस्य हेतोर्निजग्राह कलिंदिग्विजये नृपः कस्य हेतोर्निजग्राह कलिंदिग्विजये नृपः मृदेव छिन्न दृक्शूद्र कौसौ गाम्यः पदाहनत नृदेव छिन्नदृक् शूद्रकौसौ गाम्यः पदाहनत् तत्कथ्यतां महाभाग यदि कृष्ण कथाश्रयम् तत्कथां महाभाग यदि कृष्ण कथाश्रयम्. ओके, सेकंड लाइन में ब्रेक क्या करवानो છે? નૃદેવ છિન્ન દુઃખ શુદ્ર કોસૌ ગામ્યઃ પદાહનત. એવી રીતે દુઃખ શુદ્ર, શુદ્ર દ્ર ઉપર બ્રેક કરવાનો છે. કઈ શુદ્ર આ બાજુ લેવાનું. હા, હવે જેને ન ગવડાવ્યો હોય આગળનો શ્લોક તેવા પ્રભુજી અને માતાજી ગવડાવે. ઓકે, હરે કૃષ્ણ. પ્રભુજી માતાજી. हरे कृष्ण। शौनक उवाच शौनक उवाच कस्य हेतोर्निजग्राह कलिंदिग्विजये नृपः कस्य हेतोर्निजग्राह कलिंदिग्विजये नृपः नृदेव चिह्न दृक्शूद्र कोसौ गाम्य पदाहनत् नृदेव चिन्नदृक् कौसौ गाम्यः पदाहनत्. હજી માતાજી એક લીટી છે, એક લાઈન છે. એનો રાગ તત્કથ્યતાં મહાભાગ यदि कृष्ण कथाश्रयम् तत्कथ्यतां महाभाग यदि कृष्ण कथाश्रयम्. शौनक उवाच कस्य हेतोर्निजग्राह कलिंदिग्विजये नृपः
कस्य हेतो निजग्राह कलिंदी द्विजये नृपः नृदेव चिन्ह दृक्शूद्र कोसौ गायं पदाहन नृदेव चिन्ह दृक्शूद्र कौसौ गायहं पदाहन तत्कथ्यातां महाभाग यदि कृष्ण कथाश्रयम् महाभाग यदि कृष्ण कथाश्रयम् शौनक उवाच शौनक उवाच कस्य हेतोर्निजग्राह कलिं दिग्विजये नृपः कस्य हेतो निजग्राह नृदेव चिन्ह दृक्शूद्र कोसो गायः पदाहनात् नृदेव चिन्ह दृक्शूद्र तत्कथ्यतां महाभाग यदि कृष्ण कथाश्रयम् तत्कथ्यतां महाभागं यदि कृष्ण कथाश्रयम् शौनक उवाच शौनक उवाच कस्य हेतोर्निजग्राह कलिं दिग्विजये नृपः कस्य हेतोर्निजग्राह दिग्विजये नृपः नृदेव चिन्ह दृक्शूद्र कौशोगां यः पदाहनात् नृदेव तत्कथ्यतां महाभाग यदि कृष्ण कथाश्रयम् शौनक उवाच शौनक उवाच कस्य हेतो निजग्राह कलिं दिग्विजये नृपः कस्य नृदेव चिन्ह दृक्शूद्र कौशोगाय यः पदाहनत तत्कथ्यातं महाभाग यदि कृष्ण कथाश्रयम् यदि कृष्ण शौनक उवाच कस्य हेतुर्निजग्राह कलिं दिग्विजये नृपः दिग्विजये नृपः
नृदेव चिह्नदृक्शूद्र कोऽसौ काम्यः पदाहनत् नृदेव चिह्न घोषोगाम्य पदाना तत्कथ्यतां महाभाग यदि कृष्ण कथाश्रयम् यदि कृष्ण कथाश्रयम्। हरे कृष्ण। अमरीश प्रभु दामोदर अष्टकम शेयर करशो? हाँ प्रभुजी। અને somebody can lead it. हरे कृष्ण। दर्शना माताजी लेवाना है, दर्शना राजगुरु माताजी। ओके। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण माताजी। अवाज आवे छे मारू? हाँ आवे छे। चालू करूं प्रभुजी? हाँ बधा दीप लई ले शुरू करो। हाँ करी दो वांधो। नमामीश्वरं सच्चिदानन्दरूपम् लसत्कुण्डलं गोकुले व्रजमानम् यशोदाभियोलुमाधवमानम् परामृष्टमत्यं ततो धृतगोप्या रुदन्तं मुहुर्नेत्रं युग्मन्युगन्तम् कराम्भोजयुग्मेन सातकम्। हाँ साथे बोलाવાનું છે ને ભૂલી ગઈ હું। हाँ हाँ एक एक बोलाओ। हाँ स्टार्टिंग થી લઉં છું। नमामि हाँ हाँ नमामि सच्चिदानन्दरूपम् लसत्कुण्डलं गोकुले व्रजमानम् नमामीश्वरं सच्चिदानन्दरूपम् गोकुले विराजमानम् यशोदाप्रियोलुखलाधवमानम् परामृष्टमत्यं ततो धृत्य गोप्या यशोदाप्रियोलुखलाधवमानम् परामृष्टमत्यं ततो धृत्य गोप्या रुदन्तं मुहुर्नेत्रं युग्मन्मृजन्तम् कराम्भोजयुग्मेन सातकनेत्रम् रुदन्तं मुहुर्नेत्रयुग्मं मृजन्तम् कराम्भोजयुग्मेन सातकनेत्रम् मुहुश्वासकम्पत्रिरेखाककण्ठ सितग्रैव दामोदरं भक्तिबद्धम् इति द्रक्ष्वलीलाभिरानन्दकुण्डे स्वघोषं निमज्जन्तमाख्यापयन्तम् इति दृक्स्वलीलाभिरानन्दकुण्डे स्वघोषं निमज्जन्तमाख्यापयन्तम् तदीयेषु भक्तिजितत्वम् पुनः प्रेम तस्तं सतावृत्ति वन्दे
तदीयेषु भक्तिर्जिता त्वं न प्रेमतस्तां सदा वृत्तिरन्ते वरं देवमोक्षं न मोक्षावधिं वा न चान्यं वृणेऽहं वर्षादपीह वरं देवमोक्षं न मोक्षावधिं वा न चान्यं वृणेऽहं वर्षादपीह इदं ते वपुनाथ गोपाल बालम् सदा मे मनश्चा वीरसां किं मन्ये इदं ते वपुनाथ गोपाल बालम् सदा मे मनस्या वीरसां किं मन्ये इदं ते मुखाम्भोजत्यन्तनीलै ऋतं कुन्तले स्निग्धरक्तेश गोप्या इदं ते मुखाम्भोजम् अत्यन्तनीले ऋतं कुन्तले स्निग्धरक्तेश गोप्या मुहुस्तुम्बितं बिम्बरक्ताधरं मे मनश्या विरस्तामलं लक्ष्यलाभे नमो देव दामोदर अनंत विष्णु प्रसीद प्रभो दुःख जलाब्धिमग्नम् नमो देव दामोदर अनंत विष्णु प्रसीद प्रभो दुःख जलाब्धिमग्नम् कृपा दृष्टि वृष्ट्यातिदिनं भक्तानु गृहाणे स मामग्नमेद्यक्षिद्रश्य कृपा दृष्टि वृष्ट्यातिदिनं भक्तानु गृहाणे मामग्नमेद्यक्षिद्रश्य वेदात्मजौ बद्धमुतेव यद्वत् त्वया मोचितौ भक्तिभाजौ कृतौ च तथा प्रेम भक्तिं स्वकामे प्रयच्छ न मोक्षे गृहो मे दामोदरेह तथा प्रेम भक्तिं स्वकामे प्रयच्छ नमस्ते सुदाम्ने स्फुरदीप्तिधाम्ने त्वदीयोदरायाथ विश्वस्य धाम्ने नमस्ते सुदाम्ने त्वदीयोदरायाथ विश्वस्य धाम्ने नमो राधिकायै त्वदीय प्रियायै नमो अनन्तलीलाय देवाय तुभ्यम् नमो राधिकायै त्वदीय प्रियायै नमो अनन्तलीलाय देवाय तुभ्यम् हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे कृष्णा हरे राम राम हरे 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 कृष्णा
हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे હરે કૃષ્ણ બધાને કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. હરે કૃષ્ણ. તો આજનું અહીંયા સેશન પૂરું કરીએ. હવે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रील प्रभुपाद की जय, भागवतम की जय, दामा की जय. हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्णा प्रभु जी प्रणाम. हरे हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण प्रभु जी.